શિયાળો આવે એટલે ઢોકળા કે હાંડવાના ખીરામાં આથો ન આવે। આજના વિડીયોમાં ઠંડીમાં ઢોકળાના ખીરામાં પરફેક્ટ આથો લાવવાની 2 ટ્રીક બતાવી છે, જે તમે ફોલો કરશો ને તો કડકડતી ઠંડીમાં પણ આથો એકદમ પરફેક્ટ ખાટો સરસ આવશે। તેની સાથે અત્યારે ખૂબ આવતી લીલી મેથીમાંથી ટેસ્ટી લાઈવ ઢોકળા રૂહ જેવા પોચા બનાવશું અને તેની ચટણીની રીત તો ખાસ જોવા જેવી છે। એક ખાસ નવું ઇન્ગ્રેડિયન્ટ ઉમેરી આ લસણની ચટણી મોંમાં ચટાકો લાવી દે અને ઢોકળા કરતાં પણ ચટણી વધારે ખવાઈ જાય ને તેવી બનશે। ઢોકળા કે હાંડવાના ખીરામાં શિયાળામાં પરફેક્ટ આથો લાવવા માટે દરેક સ્ટેપ ખૂબ જ ઉપયોગી છે। અહીં ખીરું બનાવવામાં 1 કપ કણકી ચોખા લેવાના, તેની બદલે ખીચડિયા ચોખા પણ લઈ શકાય છે। તેમાં અડધો કપ ચણાની દાળ અને તેની અડધી એટલે કે 1/4 કપ અડદની દાળ ઉમેરીએ। હવે દાળ ચોખા ડૂબે ને એટલું ચોખ્ખું પાણી ઉમેરી ઘસી અને સાફ કરી લેવાનું। ડોળું પાણી કાઢી લઈ આ રીતે 2 વખત પાણીથી સાફ કર્યા પછી દાળ ચોખા ડૂબે એટલું પાણી ઉમેરી 4 કલાક માટે પલળવા રાખી દઈશું। 4 કલાક પછી અહીં દાળ ચોખા સરસ પલળી ગયા છે, તો ચાળણી રાખી આ દાળ ચોખાને પાણી કાઢી અને નિતારી લેવાના છે। દાળ ચોખા નીતરેલું પાણી છે ને તે ફેંકી ના દેતા આથો લાવવામાં તેનો ઉપયોગ કરવાનો છે। પહેલાં નીતરેલા દાળ ચોખા મિક્સરના ગ્રાઇન્ડિંગ જારમાં ઉમેરી દઈએ, પછી તેમાં અડધો કપ ખાટું દહીં ઉમેરવાનું છે અને તેની સાથે દાળ ચોખા નીતાર્યા પછી જે પાણી વધ્યું હતું ને તેમાંથી 1 થી 1.5 ચમચા જેટલું આ પાણી દાળ ચોખા પીસવામાં ઉમેરશું। આ પાણી ઉમેરવાથી ઠંડીમાં પણ આથો એકદમ સરસ આવી જાય છે। બસ હવે ઝાડ ઢાંકી બધું પીસ્યા પછી અહીં ઢોકળા માટે ખીરું પીસ્યું છે ને એટલે આવો એકદમ સ્મૂથ પીસવાનું। જો હાંડવા માટે પીસતા હોય ને તો થોડું કરકરું રાખવાનું। પીસેલા મિશ્રણને એક પહોળા વાસણમાં કાઢી લઈએ। ત્યાર પછી તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું। હવે હાથ વડે આ મિશ્રણને એક સાઈડ લગભગ આ રીતે 5 મિનિટ ચલાવી અને ફીણવાનું છે। આ સ્ટેપ ખૂબ જરૂરી છે અને આ સ્ટેપ કરવાથી મિશ્રણની અંદર એર ભરાશે અને ગમે તેવી ઠંડી હશે ને તો પણ આથો એકદમ પરફેક્ટ આવશે। લગભગ 5 મિનિટ આ રીતે ચલાવ્યા પછી હવે આ મિશ્રણ છે ને તેમાં એર ભરાઈ થોડું એવું ફ્લફી થઈ ગયું છે। આ સમયે આ મિશ્રણમાં ઉપરથી 1 ટેબલસ્પૂન જેટલું દહીંનું મિશ્રણ ઉમેરી અને ઉપરની તરફ ફેલાવી દેવાનું છે, જેથી ઉપરથી દહીંની ખટાશ એક સરખી પ્રસરી જાય અને ઠંડીમાં પણ આથો એકદમ ઝડપી અને ખાટો આવી જાય। ઢાંકણ ઢાંકી આ ખીરાને 6 કલાક માટે આથો આપવા માટે રાખી દઈએ। આશરે 6 થી 7 કલાક પછી ઢાંકણ ખોલતા અહીં જોઈ શકાય છે કે આવી ઠંડીમાં પણ ઢોકળાનો ખીરાનો આથો છે ને એકદમ સરસ આવી ગયો છે અને ચમચા વડે ચેક કરતાં અહીં મિશ્રણ એકદમ એરવાળું અને ફ્લફી થઈ ગયું છે અને જાળીદાર પણ છે, સાથે ખાટો આથો સરસ આવ્યો છે। બસ આપેલા સ્ટેપ ફોલો કરશો ને તો ગમે તેવી ઠંડીમાં આથો સરસ જ આવશે છે ને એકદમ સહેલી રીત પરફેક્ટ આથો લાવવાની। આજે આ આથામાંથી આપણે લીલી મેથીના ખાટા ઢોકળા બનાવવા માટે મિશ્રણને મિક્સ કર્યા પછી હવે સાઈડમાં રાખી દઈએ અને અહીં મેં મેથીની ભાજી 100 ગ્રામ જેટલી ફોલી અને કૂણી દાંડી સાથે રાખી છે। આ રીતે બધી મેથીને ભેગી કરી ચપ્પુ વડે એકદમ ઝીણી સમારી લેવાની છે। રેગ્યુલર ઢોકળા બનાવવામાં આપણે મકાઈ અથવા તો દૂધીનો ઉપયોગ કરી લાઈવ ઢોકળા બનાવતા હોઈએ છીએ, પરંતુ લીલી મેથીના ઉપયોગથી જો ઢોકળા ના બનાવ્યા હોય ને તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો। પરંતુ અહીં આપણે આ મેથી સમારી ડાયરેક્ટ ના ઉમેરતા અલગ રીતથી ઉમેરવાના છીએ, જેથી આ મેથીના ઢોકળા છે ને તે વધુ સ્વાદિષ્ટ બને। સમારેલી મેથીને હવે એક ચાળણીમાં ઉમેરી દેવાની અને ઉપરથી ઠંડુ પાણી ઉમેરી ધોઈ સાફ કરી લેવાની, જેથી તેમાં રહેલ ધૂળ કચરો છે ને તે નીકળી જાય। અહીં નીચે તરફ જુઓ, ધોયેલી મેથીમાંથી માટી અલગ થઈ ગઈ છે અને ઉપર મેથી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે। તો ગરમ થતી એક પેનમાં 1 ટેબલસ્પૂન તેલ ગરમ કરી તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેર્યા પછી વઘારમાં પાણીથી સાફ કરેલી મેથીની ભાજી છે ને તે ઉમેરી દેવાની, સાથે સ્વાદ પ્રમાણે હળદર પાવડર અને મીઠું ઉમેરી આ રીતે લગભગ મિક્સ કરતા જઈ મેથીને 1 થી 1.5 મિનિટ ગેસની મીડિયમ ફ્લેમ પર સાતળશું, જેથી મેથીમાં રહેલી કડવાશ અને કચાશ છે ને તે દૂર થઈ જાય અને ખાટા ઢોકળામાં તેનો ટેસ્ટ છે ને તે બહુ સરસ આવે। બસ મેથી સતળાવાની સુગંધ આવવા લાગે ને એટલે સતળાયેલી મેથીને ગેસ પરથી ઉતારી આથો આપેલા ઢોકળાના ખીરામાં આ મેથી ઉમેરી દેવાની, સાથે 3 ટીસ્પૂન આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરશું। અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરી આ સોડાને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈએ। ત્યાર પછી બધું મિક્સ કરવાનું છે, જેથી મેથીના લાઈવ ઢોકળાનું આ ખીરું એકદમ ફ્લફી થઈ જશે। બસ એકદમ સરસ મિક્સ થઈ ગયા પછી હવે સ્ટીમરની ઢોકળા માટેની પ્લેટ લઈ
તેમાં સહેજ એવું તેલ તળિયે ઉમેરી અને લગાવી દેવાનું છે. ત્યાર પછી બનેલા મેથીના લાઈવ ઢોકળાના ખીરામાંથી 5 થી 6 ચમચા જેટલું ખીરું આ ડીશમાં ઉમેરી દેવાનું અને ડીશને થપથપાવી ખીરું સેટ કરી દેવાનું છે. આજે લીલી મેથીના લાઈવ ઢોકળા બનાવીએ છીએ માટે સેટ થયેલા ખીરા ઉપર સમારેલી લીલી મેથી સ્પ્રેડ કરશું અને તેની સાથે લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરી દેવાનું છે. અહીં આ રીતે ઢોકળાની બીજી પ્લેટ પણ મેં તૈયાર કરી લીધી છે. બીજી સાઈડ ગેસ પર ઢોકળાના સ્ટીમરમાં પાણી પણ ઉકળી ગયું છે, તો સ્ટીમર ખોલી તેમાં બંને ડીશ વ્યવસ્થિત ગોઠવી દેવાની. ત્યાર પછી ઢાંકણ ઢાંકી 15 મિનિટ માટે આ ઢોકળાને સ્ટીમ થવા દઈએ. એ દરમિયાન મેથીના લાઈવ ખાટા ઢોકળા સાથે ખાવા માટેની લસણની લાલ ચટણી એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરી અને બનાવીએ. તેના માટે ખાંડણીમાં 1/2 ઇંચ આદુના ટુકડા અને 4 થી 5 લસણની કળી ઉમેરી આ રીતે વાટી લેવાની. જો આ રીતે વાટવી ના હોય ને તો મિક્સરમાં પણ પીસી શકાય છે. લગભગ અડધી મિનિટમાં જ આદુ લસણ અધકચરા વટાઈ ગયા છે. તો એ પછી તેમાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું અને આજનું ખાસ ઇન્ગ્રીડિયન્ટ એટલે કે કસૂરી મેથી 1 ટીસ્પૂન ઉમેરશું. ત્યાર પછી ફરી થોડું એવું વાટવાનું છે જેથી ઉમેરેલા મસાલા, કસૂરી મેથી અને આદુ લસણ મિક્સ થઈ જાય. કસૂરી મેથી ઉમેરવાથી આ ચટણીનો એક અલગ જ અને વધારે સ્વાદિષ્ટ ટેસ્ટ આવે છે. લચકા જેવી ચટણી બની અને તૈયાર થઈને એવું બધું વટાઈ જાય ને એટલે હવે આ વટાયેલા ડ્રાય મિશ્રણને એક પોળા બાઉલમાં જેમાં ચટણી બનાવવાની છે ને તેમાં કાઢી લેવાનું. હવે બીજું કાંઈ વધારે નથી ઉમેરવાનું, પણ ડાયરેક્ટ આ ચટણીનો વઘાર કરવા માટે ગેસની લો ફ્લેમ પર વઘારિયામાં 4 ટેબલસ્પૂન શીંગ તેલ ઉમેરી અને ગરમ કરવાનું. ગરમ થતા તેલમાં 1/4 ટીસ્પૂન હિંગ અને 1 ટીસ્પૂન કસૂરી મેથી હાથમાં લઈ મસળી અને તેલમાં ઉમેરશું. કસૂરી મેથીને કારણે એકદમ સુગંધી થયેલા વઘારને ગેસ પરથી ઉતારી તુરંત જ આ વઘાર વાટેલા મસાલા પર રેડી દેવાનું છે. સાથે સાથે અડધી ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. બધું સ્પીડમાં મિક્સ કરશું જેથી ડ્રાય ચટણી ગરમ તેલમાં મિક્સ થઈ જાય અને કસૂરી મેથી અને લસણ તેલમાં સતરાવાના લીધે આ ચટણી છે ને એકદમ ફ્લેવરફુલ તો થાય જ છે, સાથે સ્વાદમાં પણ એટલી જ ચડિયાતી બને છે. લાઈવ ઢોકળા સાથે ખાવા માટે કસૂરી મેથી અને લસણની ચટણી બની તૈયાર છે. તો બીજી તરફ સ્ટીમરમાં એકદમ સરસ સુગંધ સાથે ઢોકળા પણ બફાઈ ગયા છે. સ્ટીમરનું ઢાંકણ ખોલતા ચપ્પુ વડે ચેક કરતા ઢોકળા અંદર સુધી બફાયા છે. તો હવે એક પછી એક બંને પ્લેટ બહાર કાઢી લઈએ અને સ્ટેન્ડ પર રાખી અને વરાળ નીકળે ને એટલી ઠંડી થવા દઈએ. લગભગ 5 મિનિટ પછી સ્ટીમ થયેલા મેથીના ખાટા ઢોકળામાંથી વરાળ નીકળી ગઈ છે, તો ચપ્પુ વડે તેને કટ પણ લગાવી દેવાના છે. સાતડીને ઉમેરેલી લીલી મેથીના કારણે આ સ્ટીમ લાઈવ ખાટા ઢોકળા સ્વાદમાં એટલા સરસ બને છે ને વળી એ બહાને અત્યારે મળતી લીલી મેથી પણ ખવાય અને તેના ફાયદા પણ મળે. કટ પાડ્યા પછી હવે ઢોકળાના ટુકડા અલગ કરતા અહીં જુઓ, એકદમ સોફ્ટ જાળીદાર ખાટા લીલી મેથીના લાઈવ ઢોકળા બની ગયા છે. ટુકડા કરતાં રૂ જેવા પોચા અને જાળીદાર બન્યા છે. તો શિયાળામાં પણ આથો આપવાની આ ટીપ સાથે ઢોકળાનું ખીરું બનાવી અને તેમાંથી સાડા ઢોકળા કે પછી આવી રીતે મેથીના લાઈવ ઢોકળા બનાવશો અને તેની સાથે કસૂરી મેથી અને લસણની આ સ્પેશિયલ લાલ ચટણી પીરશો ને એટલે ઠંડીમાં ગરમા ગરમ આ ઢોકળા ખાવાની મજા જ આવી જાય. તો તમને આ બંને રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી જરૂરથી કહેજો. રેસીપી ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો. સાથે અમારી કિચન સિરીઝ વોટ્સએપ ચેનલ છે તેને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.